अस्सलामु अलैकुम विद्यार्थी मित्र, जनाब बाबूभाई सोपारीवाला गर्ल्स प्राइमरी स्कूल धोरण 7 गणित विषय में लक्षी पुनरावर्तन करीशू। तमने खबर छे कि आपणी एकम कसोटी शुरू थई रही छे, एमां गणित विषयनी परीक्षा छे तारीख 27/7/2021 रोज। तो एना तैयारीना भागरूपे आपणे केटलाक दाखला अने खाली जग्या जोईशुं। तमारे आ बधा ज दाखला पुनरावर्तन हेडिंग मारीने तमारी नोटबुकमां लखवाना रहेशे। तो चालो सौथी पहेला आपणे खाली जग्या जोईशुं। शुं कीधुं छे? खाली जग्या पूरो। खाली जग्या पूरो एमां पहेली खाली जग्या छे, संख्या रेखा ऊपर ऋण पूर्णांक उमेरवा आपणे खाली जग्या बाजू खसीए छीए। तो कई बाजू खसीए छीए? तो संख्या रेखामां ऋण पूर्णांक तमने खबर छे कि शून्यनी कई बाजुए होय छे? डाबी बाजुए। तेथी जवाब आवशे डाबी। बीजी खाली जग्या जोईए, संख्या रेखा ऊपर धन पूर्णांक उमेरवा आपणे खाली जग्या बाजू खसीए छीए। धन पूर्णांक, तो संख्या रेखा ऊपर धन पूर्णांक એ શૂન્યની જમણી બાજુએ હોય છે, તેથી જવાબ આવશે જમણી। સમજ પડે છે ને? ઋણ પૂર્ણાંક ઉમેરવા ડાબી અને ધન પૂર્ણાંક ઉમેરવા જમણી। આગળ જોઈએ ત્રીજું, પ્રાકૃતિક સંખ્યાઓને ખાલી જગ્યા સંજ્ઞા વડે દર્શાવાય છે। આ આપણે જોઈ જ ગયા છે। તો પ્રાકૃતિક સંખ્યાઓને કઈ સંજ્ઞા વડે દર્શાવાય છે? તો એનો જવાબ આવશે નેચરલ નંબર, એટલે કેપિટલ એન વડે। શાના વડે? કેપિટલ એન વડે। આગળ જોઈએ, પૂર્ણ સંખ્યાને ખાલી જગ્યા સંજ્ઞા વડે દર્શાવાય છે। પૂર્ણ સંખ્યા એટલે કે હોલ નંબર્સ, એને ડબલ્યુ સંજ્ઞા વડે દર્શાવાય છે। આગળ જોઈએ, સમય સંખ્યાને ખાલી જગ્યા સંજ્ઞા વડે દર્શાવાય છે। સમય સંખ્યા, સમય સંખ્યા એટલે કે રેશનલ નંબર, શું આવશે? રેશનલ નંબર્સ, એટલે એને કેપિટલ આર વડે દર્શાવાય છે। આગળ જોઈએ, 1668ને ખાલી જગ્યા વડે નિશેષ ભાગી શકાય। 1668, તો તમે આનો સૌથી પહેલાં એકમનો અંક જોઈશું। તો એકમનો અંક શું છે? 8 છે। એકમનો અંક 8 એટલે બેકી સંખ્યા છે, બેકી સંખ્યા છે, તેથી અહીં બેકી સંખ્યા હોવાથી તેને આપણે શાના વડે નિશેષ ભાગી શકીશું? તો આને આપણે 2 વડે નિશેષ ભાગી શકાય। આગળની ખાલી જગ્યા જોઈએ, 9627, તો અહીં એકમનો અંક એકી સંખ્યા છે, એટલે એકી સંખ્યા વડે એને નિશેષ ભાગી શકાશે, બરાબર? તેથી 9627નો તમે શાના વડે ભાગાકાર કરશો? તો સૌથી નાની એકી સંખ્યા 1 અને 3 છે, તો 3 વડે તમે ભાગાકાર કરશો તો શેષ શું આવશે? 0 આવશે, તેથી જવાબ આવશે 3। આગળની ખાલી જગ્યા જોઈએ, 7777, તો 7777ને તમે શાના વડે ભાગાકાર કરશો? તો 7777ને 7 વડે ભાગાકાર કરશો તો શેષ 0 આવશે। આમ કોઈપણ સંખ્યા આપેલી હોય તો તેનો એકમનો અંક જોઈને જે તે સંખ્યા વડે ભાગાકાર કરવાનું રહેશે। આગળ જોઈએ, આગળ છે 7 × -6, 7 × -100 તો 6, તો 7 6 + 6 અને 7 6 = 42, તેથી જવાબ આવશે -42। શું જવાબ આવશે? -42। આગળ જોઈએ, 10મી ખાલી જગ્યા, 9 × ખાલી જગ્યા બરાબર -72, તો 9ના ગળિયામાં 72 ક્યારે આવે? તો 9 8 72 લખાશે -8, એટલે કે 9 8 72 + 6। આગળ જોઈએ, ખાલી જગ્યા ગુણાકારની તટસ્થ સંખ્યા છે, તો ગુણાકારની તટસ્થ સંખ્યા કઈ આવશે? 1। આગળ જોઈએ, ખાલી જગ્યા સરવાળાની તટસ્થ સંખ્યા છે, તો સરવાળાની તટસ્થ સંખ્યા કઈ છે? સરવાળાની તટસ્થ સંખ્યા 0।
180 अंशना मापना खूणा ने खाली जग्या कहवाय। आपणे खूणाना प्रकार जोई गया हता तो 180 अंशनो माप होय 90 अंश करता वधी गयो एटले आ कयो खूणो हशे? गुरुकोण। कयो खूणो हशे? गुरुकोण। आगळ जोईए 90 अंशना मापना खूणा ने खाली जग्या कहवाय। 90 अंशना मापना खूणा ने शू कहेवाशे? तो तमने खबर छे शू कहेवाय? काटकोण। शू कहेवाय? काटकोण। आ बधी ज खाली जग्या तमारे समझीने तमारी नोटबुक में लखवानी रहेशे। जरूरी नथी कि आज खाली जग्या पूछाय, एना सिवाय बीजी पण पूछाई सके, तो ए पण तमारे समझीने तमारी नोटबुक में लखवानी रहेशे। आगळ जोईए, आगळ शू कीधुं छे? ત્રણ રેખાખંડોથી બનેલી સાદી બંધ આકૃતિને ત્રિકોણ કહે છે। ત્રણ રેખાખંડોથી બનેલી સાદી બંધ આકૃતિ, બરાબર, આ જે ત્રણ રેખાખંડોથી બનેલી સાદી બંધ આકૃતિ છે એને આપણે ત્રિકોણ કહીશું। તો આ ત્રિકોણનું નામ શું છે? તો આ ત્રિકોણનું નામ છે ત્રિકોણ એ બી સી। શું નામ છે? એ બી સી। તેના ખૂણા કયા છે? તો ખૂણો એ, ખૂણો બી અને ખૂણો સી। એની બાજુઓ કઈ છે? તો બાજુઓ છે એ બી, બી સી અને એ સી, અને શિરોબિંદુ પૂછે તો એ આવશે એ બી સી। સમજ પડે ને? આમ જે નામ આપેલું હોય એ પ્રમાણે એના ખૂણાનું બાજુ અને શિરોબિંદુઓના નામ આવશે। આગળ જોઈએ, ત્રિકોણના બાજુના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે। ત્રિકોણની જે બાજુ છે તેના આધારે તેના ત્રણ પ્રકાર પડે છે। કયા કયા પડે છે? પહેલું છે સમબાજુ ત્રિકોણ। કયો ત્રિકોણ? સમબાજુ ત્રિકોણ। બીજું છે સમદ્વિબાજુ ત્રિકોણ। કયો ત્રિકોણ છે? સમદ્વિબાજુ ત્રિકોણ। ત્રીજું છે વિષમબાજુ ત્રિકોણ। કયો ત્રિકોણ? વિષમબાજુ ત્રિકોણ, બરાબર। સમબાજુ ત્રિકોણ એટલે કે બધી બાજુ સરખી હોય, સમદ્વિબાજુ એટલે કે બે બાજુ સરખી હોય, અને વિષમબાજુ ત્રિકોણ એટલે કે ત્રણેય બાજુ અલગ અલગ હોય, એટલે કે ત્રણેય બાજુના માપ કેવા હોય? અલગ અલગ હોય। આગળ જોઈએ, આગળ શું કીધું છે? સમદ્વિબાજુ ત્રિકોણ, જે ત્રિકોણની બે બાજુના માપ સરખા હોય તે ત્રિકોણને સમદ્વિબાજુ ત્રિકોણ કહે છે। તમને ખબર પડી ગઈ હશે, બરાબર ને, કે બે બાજુઓના માપ સરખા હોય, બે બાજુના માપ સરખા હોય એટલે કે આ બાજુ અને આ બાજુ, આ બંને બાજુના માપ સરખા હોય તો તે ત્રિકોણ સમદ્વિબાજુ ત્રિકોણ છે। કયો ત્રિકોણ આવશે? સમદ્વિબાજુ ત્રિકોણ। સમજ પડી ને? મધ્યગા, ત્રિકોણના મધ્યમાંથી પસાર થતી રેખાને ત્રિકોણની મધ્યગા કહેવાય છે। ત્રિકોણના મધ્ય એટલે કે બરાબર વચ્ચેથી પસાર થતી રેખાને ત્રિકોણની શું કહેવાય? મધ્યગા કહેવાય। મધ્યગા કઈ આવશે? એડી, બરાબર। કઈ આવશે? એડી, બરાબર, વચ્ચેથી પસાર થાય છે એ ત્રિકોણની મધ્યગા આવશે। આગળ જોઈએ, અવયવ વૃક્ષ, આગળ આપણે જોઈ જ ગયા છે અવયવ વૃક્ષ, તો 18 અવયવ વૃક્ષ બનાવીશું। તો 18 અવયવ એટલે કે 18 કયા ઘડિયામાં આવે? તો 18 આવશે 9 2 18, 9 2 18। ચાલો હવે ફરીથી 9 અવયવ પડશે, તો 9 અવયવ શું પડશે? તો 9 અવયવ પડશે 43 9। શું પડશે? 43 9, બરાબર। આમ અવિભાજ્ય અવયવ આપણે મળી ગયા, એટલે હવે આના અવયવ પડશે 9. બીજું અવયવ વૃક્ષ જોઈએ જેથી તમને વધારે સારી રીતે સમજ પડે, 72। તો 72ના તમારે અવયવ વૃક્ષ બનાવવાનું છે, તો 72 એનો અવયવ વૃક્ષ બનાવીશું। 18 4 72, આના સિવાય તમે બીજું પણ લઈ શકો છો, બરાબર, બીજા ઘડિયામાં 72 આવે એ પણ લઈ શકો, તો અહીં 18 4 72, 18ના અવયવ પડશે, શું પડશે? કયા ઘડિયામાં 18 આવે? 6 તાલી 18 6 તાલી 18। ચાલો હવે 4ના અવયવ શું પડશે? કયા ઘડિયામાં 4 આવે? તો 2 2 4, શું આવશે? 2 2 4। ચાલો હવે 3 2 અને 2 આ અવિભાજ્ય સંખ્યા
आवी गई, परंतु अहीं छ जे छे ते अविभाज्य संख्या नहीं, एटले फरीथी आना अवयव पड़से। शू पड़से छ ना अवयव? तो छ ना अवयव पड़से बे ताली छ। समझ पड़ी? क्या सुधी अवयव पाड़वाना? ज्यां सुधी अविभाज्य संख्या न आवे, बराबर, बे त्रण पांच सात। समझ पड़ी ने? आम कोई पण संख्या जरूरी नहीं कि आज पूछाय, आना सिवाय बीजू पण पूछाई सके, तो तमारे समझीने व्यवस्थित रीते अवयव पाड़वाना रहेशे। अविभाज्य अवयवो, अविभाज्य अवयवो, तो सत्तावीसना तमारे अविभाज्य अवयव पाड़वाना छे। तो केवी रीते पाड़शो अविभाज्य अवयव? तो सत्तावीसना सौथी पहेला आपणे अविभाज्य अवयव एटले के एकमनो अंक जोवानो। एकमनो अंक अहींया शुं छे? सात छे। એટલે સૌથી નાની એકી સંખ્યા ત્રણ વડે આનો ભાગાકાર થશે, એટલે ત્રણ નવા સત્તાવીસ। હવે નવ એકી સંખ્યા છે, એટલે શાના વડે થશે? તો આવશે ત્રણ તાલી નવ, અને ફરીથી ત્રણ એકા ત્રણ, તેથી સત્તાવીસના અવિભાજ્ય અવયવ શું આવશે? તો સત્તાવીસના આવશે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, બરાબર ત્રણ તાલી નવ તાલી સત્તાવીસ થઈ ગયા ને। આમ કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તેના તમારે અવિભાજ્ય અવયવ પાડવાના રહેશે। બીજું જોઈએ, બીજું છે છસો અડતાલીસ। તો છસો અડતાલીસ અહીં એકમનો અંક બેકી સંખ્યા છે, બેકી સંખ્યા છે એટલા માટે બે વડે ભાગાકાર થશે, તો બે ગુણ્યા ત્રણસો ચોવીસ છસો અડતાલીસ, ફરીથી બે વડે થશે એકસો બાસઠ ગુણ્યા બે। હવે એક્યાસી છે, એકમનો અંક શું છે? એકી સંખ્યા, એકી સંખ્યા છે, એનો અર્થ કે શાના વડે ભાગાકાર થશે? ત્રણ વડે, એટલે સત્તાવીસ તાલી એક્યાસી, સત્તાવીસ તાલી એક્યાસી। હવે અહીં એકમનો અંક શું છે? એકી સંખ્યા છે, એકી સંખ્યા છે, એનો અર્થ કે શાના વડે ભાગાકાર થશે? તો અહીં ભાગાકાર થશે ત્રણ વડે, તો ત્રણ નવામ સત્તાવીસ। હવે શું છે? નવ છે, એટલે એકમનો અંક એકી સંખ્યા જ છે, એટલે ત્રણ તાલી નવ, અને ફરીથી ત્રણ એકા ત્રણ। સમજ પડી? તેથી છસો અડતાલીસના અવિભાજ્ય અવયવ શું આવશે? જે આ ઊભી લાઇનમાં હોય એને આડી લાઇનમાં લખી દેવાના, એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ। આમ કોઈ પણ સંખ્યા આપેલી હોય એના આવી રીતે તમારે અવિભાજ્ય અવયવ પાડવાના રહેશે। સમજ પડી? આમ તમારે આ બધા જ દાખલા સમજીને તમારી નોટબુકમાં ગણવાના રહેશે। એના આગળનું પુનરાવર્તન આપણે આગલા તાસમાં જોઈશું। થેન્ક યુ।